હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ જન્માષ્ટમી પર આપણા બધાના પ્યારા નટખટ લડ્ડુ ગોપાલ કૃષ્ણ કનૈયા માટે પ્રસાદીમાં નારિયેળના પેંડા બનાવવાની રેસીપી। આ પેંડા આપણે ઘી, માવો, કન્ડેન્સ મિલ્કના યુઝ કર્યા વગર જ બનાવીશું અને જે ઇન્ગ્રીડિયન્ટો યુઝ કરશું એ ઇન્ગ્રીડિયન્ટ પણ જો તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો એની જગ્યાએ બીજા કયા ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરવા જે તમારા ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય એ બધી જ ઇન્ફોર્મેશન હું તમને આગળ વિડીયોમાં જણાવીશ। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરવો જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। નારિયેળ પેંડા બનાવવા માટે આપણે એક કડાઈને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું। ત્યારબાદ આપણે તેમાં અડધો કપ દૂધ એડ કરીશું। દૂધ અહીંયા ગરમ કરી લીધું હતું અને એ રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી એ દૂધને યુઝ કરવાનું। ત્યારબાદ દૂધમાં આપણે અડધો કપ કોપરાનું છીણ એડ કરશું જેને ડેસિકેટેડ કોકોનટ પણ કહેવાય છે। જો તમારી પાસે અવેલેબલ ના હોય તો ઘરમાં સૂકું કોપરું હોય તમે એની છાલ કાઢી અને એના નાના નાના પીસ કરી તમે મિક્સર ગ્રાઇન્ડરમાં એને આ રીતે બનાવી શકો છો। હવે આપણે ટોપરાના છીણને દૂધમાં મિક્સ કરી લઈશું। નારિયેળનો સ્વાદ બધાને ખૂબ જ ભાવતો હોય છે તો આ પેંડા બધાને ખૂબ જ ભાવશે। આપણે ગેસની ફ્લેમને લો રાખીને નારિયેળને દૂધમાં મિક્સ કરી લઈશું। નારિયેળ બધું જ દૂધ એબ્સોર્બ કરી લેશે। તમે જોઈ શકો છો દૂધનું પ્રમાણ ઓછું થતું જાય છે। આપણે વધુ 1 મિનિટ આ રીતે હલાવશું। આ પ્રોસેસને હાર્ડલી 10 મિનિટ લાગે છે। તો તમે જોઈ શકો છો આપણું 99% દૂધ એબ્સોર્બ થઈ ગયું છે। હવે આપણે આ સ્ટેજ ઉપર અડધો કપ મિલ્ક પાવડર એડ કરશું। મિલ્ક પાવડર તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો। જો તમારી પાસે ઘરમાં મિલ્ક પાવડર અવેલેબલ ના હોય તો 3 ઓપ્શન છે તમારી પાસે। એક કે તમે દૂધનો માવો બનાવીને એડ કરી શકો છો, બીજું ઓપ્શન કે તમે દૂધની મલાઈ એડ કરી શકો છો અને ત્રીજું ઓપ્શન કે તમે કાજુનો 2 થી 3 ચમચી પાવડર એડ કરી શકો છો। એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે। તો છે ને સહેલું ઘરમાં જ અવેલેબલ ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરીને લડ્ડુ ગોપાલ માટે નારિયેળના લાડુ બનાવવા। જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો। તો તમે જોઈ શકો છો કે મને હલાવતા 2 મિનિટ થઈ છે અને આપણું ધીમે ધીમે માવાનું ટેક્સચર આવતું જાય છે। હવે આપણું આ મિક્સચર એકદમ માવાના ફોર્મમાં આવી ગયું છે। તમે જોઈ શકો છો પેનને ઇઝીલી છોડી દે છે। હજુ આપણે અડધી મિનિટ સુધી આ રીતે હલાવશું। આ ફોર્મમાં આવતા 4 થી 5 મિનિટ લાગશે। તમે જોઈ શકો છો કે આપણું મિક્સચર એકદમ રેડી છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ મિક્સચરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો અહીંયા મેં મિક્સરને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે। હવે આપણે આને એકદમ ઠંડુ થવા દઈશું। તો અહીંયા જોઈ શકો છો મિક્સર આપણું ઠંડુ થઈ ગયું છે। હવે આપણે આ મિક્સરમાં 2.5 ચમચી ખાંડ એડ કરશું। ખાંડની ક્વોન્ટિટી તમે જેટલું ગળ્યું ખાતા હોય એના ઉપર ડિપેન્ડન્ટ છે। તમારે વધારવી હોય તો થોડી વધારી શકો। ત્યારબાદ હવે તેમાં 1/4 ટેબલસ્પૂન એલચીનો પાવડર એડ કરશું અને નારિયેળના મિશ્રણમાં સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આપણે ખાંડ યુઝ કરશું એ દળેલી ખાંડ યુઝ કરવાની છે અને આપણે એ ખાંડને આપણું મિક્સર એકદમ કમ્પ્લીટલી કૂલ થઈ જાય, ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે એડ કરશું। જો તમે ગરમ મિક્સરમાં એડ કરશો તો ખાંડ આપણી પીગળી જશે અને પેંડા સારી રીતે વળશે નહીં। તો તમે જોઈ શકો છો આપણું મિક્સર પરફેક્ટલી રેડી છે। હવે આપણે આ મિક્સરમાંથી થોડું પોર્શન લઈ અને આ રીતે બાઇન્ડ કરી લઈશું। બાઇન્ડ કરવું ખૂબ જ જરૂરી છે। જો બાઇન્ડ ના કરશો તો એના પેંડા નહીં બનશે।
તો પહેલાં આ રીતે બાઇન્ડ કરવું અને બાઇન્ડ થઈ જાય ત્યારબાદ આપણે 2 હાથ વડે આ રીતે લાડુ બનાવશું. તો તમે લાડુ પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ લાડુ બનીને તૈયાર થઈ ગયો છે. તમે આ રીતે પણ સર્વ કરી શકો છો, પણ હું અહીંયા પેંડા બનાવીશ એટલે આ રીતે થોડું પ્રેસ કરીશ અને એની સાઈડ જે ક્રેક થઈ છે એને આપણે આ રીતે સરસ સેટ કરી લઈશું. એકદમ ઇઝીલી આપણા પેંડા બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ પેંડો બનીને તૈયાર થઈ ગયો છે. કોઈ કહી શકે છે કે આ નારિયેળમાંથી બન્યો છે, એવું જ લાગે છે ને કે આપણા દૂધના પેંડા છે. હવે આપણે આ પેંડાને ડેસિકેટેડ કોકોનટ એટલે કે જે આપણું નારિયેળનું છીણ હતું એમાં આ રીતે કોટ કરી લઈશું. તમારે આના વગર સર્વ કરવા હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ પેંડા બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ જ રીતે બીજો પેંડો પણ બનાવી લઈશું. તો આપણો બીજો પેંડો પણ આ જ રીતે બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ પેંડા બન્યા છે. હવે આપણે આ જ રીતે બીજા બધા જ પેંડાને બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા અમે બધા જ પેંડા આ રીતે બનાવીને તૈયાર કરી લીધા છે. પેંડા ખૂબ જ સરસ બન્યા છે. પેંડાની સાઈઝ તમે તમારા અકોર્ડિંગ ટુ બનાવી શકો છો, નાની મોટી કરી શકો છો. હવે આપણે આ પેંડાને પિસ્તાથી ગાર્નિશ કરીશું. તમે ગુલાબની પાંદડી, કેસર કોઈ પણ ગાર્નિશિંગ માટે યુઝ કરી શકો છો. તો રેડી છે જન્માષ્ટમી પર આપણા બધાના પ્યારા કૃષ્ણ કનૈયા માટે નારિયેળના પેંડાનો પ્રસાદ. તમે પણ આ પ્રસાદ કૃષ્ણ કનૈયા માટે આ જન્માષ્ટમી ઉપર જરૂરથી બનાવજો. ખૂબ જ ઇઝીલી અને એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવમાં શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવા જ બધા વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલમાં ઇઝીલી મળતી રહે. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.